હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. તો આજે આપણે ધોરણ 9માં ગણિતમાં ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિનો 17મું લેક્ચર જોવાના છે. બરાબર? ચલો, તો પહેલા એક દાખલો આપો. બરાબર? ચલો, દાખલો છે 2 ની 3 ઘાત ગુણ્યા 2 ની 4 ઘાત. ચલો, આનો જવાબ શું આવે? ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ચલો, આનો જવાબ શું આવે? તો જો શું થાય, હોય આધાર સરખો છે, દેખાય છે? બંનેનો આધાર સરખો છે. આધાર સરખો હોય તો શું થાય? ઘાતનો સરવાળો. તો 2 ની 3 વત્તા 4 તો કેટલા થાય? 2 ની 3 વત્તા 4 કેટલા થાય? 7. તો જવાબ કેટલો આવે? 2 ની 7 ઘાત. કેટલો જવાબ આવે? 2 ની 7 ઘાત. ચલો, તો આજે આપણો 17મા લેક્ચરમાં, આગળના લેક્ચરમાં આપણે શું જોયું હતું? સ્વાધ્યાય 16ના આગળના લેક્ચરમાં 16મા લેક્ચરમાં આપણે ઘાતાંકના નિયમો જોયા હતા. બરાબર? તો આજે આપણે જોઈશું એના દાખલા. બરાબર? ચલો, તો શરૂઆત કરીએ. આપણે ઘાતાંકના પહેલા નિયમો લખી નાખીએ, પછી એના ઉદાહરણ ગણીએ. બરાબર? ચલો, ટાઇટલ છે વાસ્તવિક સંખ્યાઓ માટે ઘાતાંકના નિયમો. બરાબર? ચલો, હવે સાંભળો. આપણે 6 જેવા નિયમો લખાયા હતા, ઘાતાંકના નિયમો. કયા કયા? તો પહેલો નિયમ કે a ની m ઘાત ગુણ્યા a ની n ઘાત. બંનેનો આધાર સરખો હોય તો ઘાતાંકનો શું થાય? સરવાળો થાય. ચલો, તો શું થશે? ઘાતાંકનો સરવાળો a ની m વત્તા n. આ બધું લેક્ચર 16માં જોઈ ગયા છે. કયા નંબરના? 16મા લેક્ચરમાં આપણે ઘાતાંકના નિયમો જોઈ ગયા છે. બરાબર? આજે આપણે એના ઉદાહરણની પ્રેક્ટિસ કરવાની છે. બરાબર? ચલો, પહેલો નિયમ, પછી બીજો નિયમ. બીજો નિયમ શું હતો? તો ઘાતની ઉપર ઘાત હોય, a ની m અને એની ઉપર એક ઘાત આપેલી હોય, ઘાતની ઉપર એક ઘાત આપેલી હોય તો ઘાતાંકનો શું થાય? ગુણાકાર. તો a ની m ગુણ્યા n. શું થાય? m ગુણ્યા n, ઘાતનો ગુણાકાર. ચલો, પડી ખબર? પછી ત્રીજો નિયમ. ત્રીજો નિયમ શું છે? તો a ની m ઘાત હોય ઇન્ટુ b ની m ઘાત હોય. બંનેના ઘાત શું હોય? સમાન હોય. ઘાત સમાન હોય, પણ આધાર બંનેના શું હોય? અલગ અલગ. તો શું કરવાનું? a ગુણ્યા b, આધારનો ગુણાકાર અને ઘાત ઉપર લખી દેવાની m. શું થાય? એમાં આધારનો ગુણાકાર અને ઉપર શું આવે? m ઘાત. ચલો, આ થઈ ગયો ત્રીજો નિયમ. ચલો, ચોથો નિયમ. હવે છેદમાં આવું આપેલું હોય, a ની 1 ભાગ્યા a ની n ઘાત. બરોબર? શું આપી છે? 1 ભાગ્યા a ની n ઘાત. તો અંશમાં જાય તો શું થઈ જાય? a ની માઇનસ n ઘાત છે. શું થાય? a ની માઇનસ n ઘાત. ચલો, તો આ થઈ ગયો ચોથો નિયમ. પછી પાંચમો નિયમ શું હતો? કોઈ પણની 0 ઘાત આપેલી હોય. શું આપેલી હોય? કોઈ પણની 0 ઘાત. તો જવાબ શું આવે? 1. અથવા આવું આપેલું હોય, b ની 0 ઘાત, તો એ જવાબ શું આવે? 1. અથવા આવું આપેલું હોય તો x ની 0 ઘાત, તો એ જવાબ શું આવે? 1. અથવા 1000ની 0 ઘાત, તો એ જવાબ શું આવે? 1. એટલે યાદ રાખવાનું, કોઈ પણની 0 ઘાત આપેલી હોય તો જવાબ શું આવે? હંમેશા 1 આવે. બરાબર? ચલો, પડી ખબર? પછી બીજો કયો નિયમ હતો? છઠ્ઠો. ચલો, છઠ્ઠા નિયમમાં a ની m ઘાત ભાગ્યા b ની n ઘાત. હવે આ ભાગાકારમાં આપેલું છે તો શું થાય? ઉપર જાય તો શું થઈ જશે? માઇનસ. તો a ની સોરી m e આવશે. શું આવશે? a. જો આધાર સરખો છે તો શું થાય? ઘાતની બાદબાકી. તો m માઇનસ n. શું થશે? m માઇનસ n. આ થઈ ગયો આપણો છઠ્ઠો નિયમ. હવે આ નિયમોનો ઉપયોગ કરીને આપણે દાખલા ગણવાના છે. બરાબર? ચલો, પહેલો દાખલો.
ચલો જેને જવાબ આવડતો હોય એ કોમેન્ટ બોક્સમાં જવાબ આપી શકો છો, બરોબર. ચલો પેલું સાદો સિમ્પલથી શરૂઆત કરીએ આપણો. 4 ની 1/2. ચલો આનો જવાબ શું થશે? એકદમ સિમ્પલથી શરૂઆત કરીએ છીએ, બરોબર. 4 ની 1/2. તો આનો જવાબ શું થાય? ચલો 1/2 નો મતલબ શું થાય? હકીકતમાં વર્ગમૂળમાં 4 થાય. શું થાય? 1/2 નો મતલબ શું થાય? વર્ગમૂળમાં 4. તો 4 નું વર્ગમૂળ કેટલું થાય? તો 2. તો જવાબ કેટલો આવે આપણો? 2. ચલો પડી ખબર? ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણો. દાખલા તરીકે આવું વાપરીશું 9 ની 1/2. ચલો આનો જવાબ શું થાય? ચલો રેડી. તો જો 1/2 નો મતલબ શું થાય? વર્ગમૂળ. શું થાય? વર્ગમૂળ. તો 9 નું વર્ગમૂળ કેટલું થાય? 3. તો જવાબ કેટલો આવે? 3. પડી ખબર? ચલો આ વર્ગમૂળ વાળું આવી ગયું. ચલો આવું આપેલું હોય દાખલા તરીકે 1/2. ચલો આવું આપીશું 27 અને ઉપર આપીશું 1 ની 3 ઘાત. ચલો આનો મતલબ શું થાય? આનો જવાબ શું આવે? તો જો 27 ની ઉપર 1/3. તો શું થાય? આનો મતલબ 1/3 નો મતલબ થાય ઘનમૂળ કાઢવાનું છે. શું કરવાનું છે? ઘનમૂળ. તો 27 નું ઘનમૂળ કેટલું થાય? તો કેટલું થાય? 3 થાય. કેટલું થાય? 3. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 કરો તો કેટલા થાય? 27. તો 27 નું ઘનમૂળ કેટલું થાય? 3. તો જવાબ કેટલો આવવામાં? 3. પડી સમજણ? ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ. દાખલા તરીકે આવું આપીશું. ચલો 225 અને ઉપર આપીશું 1/2. ચલો આનો જવાબ શું આવે? ચલો તો જો આમાં શું છે? 225 એનું વર્ગમૂળ છે. વર્ગમૂળમાં 225. 1/2 નો મતલબ શું થાય? વર્ગમૂળ. આમાં 225 નું વર્ગમૂળ કેટલું થાય? 15. કેટલું થાય? 15. હજુ આને બીજી રીતના ગણવું છે આપણે. આ રીતના નથી ગણવું, બીજી રીતના ગણવું છે. કઈ રીતના? જો તો જો 225 તો શું છે? 15 ગુણ્યા 15 થાય. શું થાય? 225 મતલબ 15 ગુણ્યા 15. બરાબર. હવે સાંભળો અને એના પર કેટલા ઘાત છે? 1/2. ચલો હવે આધાર સરખો હોય તો ઘાતનો શું થાય? સરવાળો. તો 15 આ 1 આની ઉપર કેટલી ઘાત હોય? 1. 0 ના હોય શું હોય? 1 ઘાત. આના પર કેટલી ઘાત હોય? તો 1 વત્તા 1 કેટલા થાય? 2. આના ઉપર કેટલા છે? 1/2. થઈ ગયું. હવે જો ઘાતની ઉપર ઘાત હોય, ઘાતની ઉપર ઘાત હોય તો ઘાતનું શું થાય? ગુણાકાર. 15 2 ગુણ્યા 1/2. ચલો 2 2 ઉડી ગયા. તો જવાબ કેટલો આવે? 15 ની 1 ઘાત. 15 ની 1 ઘાત મતલબ 15. જો સેમ ટુ સેમ જવાબ આવ્યો. પડી ખબર? કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ હજુ. ચલો આવું આપીશું. ચલો 81 ની 1/4 ઘાત. ચલો આનો જવાબ શું આવે? આવડતું હોય જવાબ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, બરોબર. 81 ની 1/4. ચલો જુઓ 81 ક્યારે બનો? 81 ક્યારે બનો? તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. જો 3 તળી 9, 3 તળી 9, 9 9 81. તો 3 ને કેટલી વખત ગુણાકાર કરો? 4 વખત ગુણાકાર કરો તારે 81 થાય. અને એને પર કેટલી ઘાત છે? 1/4. બરાબર. ચલો હવે બધાનો જો આધાર સરખો છે. આ 3 3 3 3 એ શું કહેવાય? આધાર કહેવાય. શું કહેવાય? આધાર. અને એની પર ઘાત કેટલી છે? બધો પર 1 1 1
1 બધા પર કેટલી ઘાત છે 1 1 તો શું થાય આધાર સરખો હોય તો ઘાતનો સરવાળો 3 ની ઉપર 1 + 1 + 1 + 1 આની ઉપર કેટલી ઘાત આપી છે 1/4 ચલો 3 ના 3 સરવાળો કેટલો થશે 1 + 1 4 આની ઉપર કેટલી ઘાત આપેલી છે 1/4 ચલો હવે ઘાતની ઉપર ઘાત હોય તો શું થાય ઘાતનો ગુણાકાર શું થાય ઘાતની ઉપર ઘાત હોય તો ઘાતનો ગુણાકાર 3 4 × 1/4 4 × 1/4 4 4 ઉડી ગયા તો જવાબ શું આવ્યો 3 ની 1 ઘાત 3 ની 1 ઘાત મતલબ 3 તો જવાબ કેટલો આવો હોય 3 કેટલો જવાબ આવો 3 પડી સમજણ કમ્પ્લીટ ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ છું ચલો બીજું એક ઉદાહરણ સેમ ટુ સેમ આવું જ છે ચલો આનો જવાબ શું આવો 16 આની ઉપર આપે છે 1/4 ચલો આનો જવાબ શું આવશે ફટાફટ જવાબ આવડતો હોય કોમેન્ટ બોક્સમાં જણાવો ચલો જો શું છે હોય 16 છે જેમાં આપણે આગળ કહ્યું ને 81 આમાં 16 છે 16 નો મતલબ શું થાય 2 × 2 × 2 × 2 ચલો 2 2 4 2 2 4 ચોગું ચોગું 16 થઈ ગયા 16 હવે એની ઉપર કેટલી ઘાત છે 1/4 થઈ ગયું ચલો હવે જો બધાનો આધાર શું છે 2 છે બધામાં આધાર કેટલો છે 2 અને ઘાત કેટલી છે બધામાં 1 1 1 અને 1 બધામાં ઘાત કેટલી છે 1 ખૂબ સરસ ખૂબ સરસ ચલો તો ઘાતનો શું થશે સરવાળો 1 + 1 + 1 + 1 આની ઉપર કેટલી ઘાત આપી છે 1/4 ચલો 2 ઘાતનો સરવાળો કેટલો થશે સરવાળો 4 આની ઉપર કેટલી આવશે 1/4 ચલો ઘાતની ઉપર ઘાત હોય તો ઘાતનો શું થાય ગુણાકાર ચલો 2 ની 4 × 1/4 ચલો 4 4 ઉડી ગયા તો 2 ની કેટલી ઘાત 1 ઘાત તો જવાબ કેટલો આવ્યો 2 કેટલો જવાબ આવ્યો 2 પડી ખબર કમ્પ્લીટ રેડી ચલો ઓકે નેક્સ્ટ બીજો ઉદાહરણ લઈએ આપણો ચલો નેક્સ્ટ બીજું ઉદાહરણ ચલો કેટલા લઈએ આપણો ચલો આવું આપેલું છો 64 ની ઉપર આપે છે 6 ઘાત 1/6 ચલો આનો જવાબ શું આવો ચલો આનો જવાબ કેવડો ફટાફટ ચલો જો શું આપે છે ભાઈ 64 ની 1/6 હવે 64 જેમ આપણે આમાં કર્યું ચોગું ચોગું 16 ચલો જોઈએ ચોગું ચોગું 16 16 ચોક 64 તો આમાં જો 4 × 4 × 4 4 વખત કરો તો એ કેટલા થાય 4 × 4 × 4 × 4 ચોગું ચોગું 16 ચોગું ચોગું 16 ના થાય કેટલો જવાબ આવો 2 ખૂબ સરસ ભારતસિંહ ચલો 64 એટલે કેટલા થશે કેટલી વખત ગુણાકાર કરવાનો 6 વખત 2 × 2 × 2 × 2 આની ઉપર કેટલી ઘાત હે 6 ઘાત 1/6 ચલો જો ગુણાકાર કરો 2 × 2 2 2 4 4 દુ 8 8 દુ 16 16 દુ 32 32 દુ 64 તો કેટલી વખત આવે 6 વખત આવે તો આધાર સરખો છે તો ઘાતનો સરવાળો 1 1 1 1 1 તો 2 ની કેટલી ઘાત થશે 6 ઘાત થશે અને ઉપર કેટલી ઘાત આવશે 1/6 ચલો ઘાતની ઉપર ઘાત હોય તો શું થાય ઘાતનો ગુણાકાર તો 6 × 1/6
ચલો 6 6 ઉડી ગયા તો જવાબ કેટલો આવ્યો 2 ની 1 ઘાત તો 2 ની 1 ઘાત મતલબ કેટલો જવાબ આવ્યો 2 કેટલો જવાબ આવ્યો 2 ખૂબ સરસ ચલો बहुत ही बढ़िया चलो नेक्स्ट बीजू उदाहरण लिया हो चलो હવે થોડું પેટર્ન બદલી નાખીએ આપણો ચલો આવું આપેલું છે 9 ની ઉપર કેટલા આપ્યા છે 5/2 ચલો આનો જવાબ શું થાય 9 ની ઉપર કેટલા આલ્યા છે 5/2 ચલો હવે જોજો હવે આમાં શું કરશું આપણે 9 ની ઉપર 5/2 मतलब 9 એટલે કેટલા થાય 3/3 થાય કેટલા થાય 3/3 અને ઉપર કેટલા થાય 5/2 ચલો 3/3 કેટલા થાય 9 થાય હવે આધાર સરખો છે બંનેનો તો ઘાતનો સરવાળો ચલો 3 ની ઉપર 1 અને 3 ની ઉપર 1 તો સરવાળો કેટલો થશે 1 + 1 1 + 1 અને ઉપર કેટલી ઘાત છે 5/2 ચલો 3 ના 3 1 + 1 કેટલા થાય 2 અને ઉપર કેટલા છે 5/2 बहुत ही बढ़िया खूब सरस चलो 3 तो घातनी ऊपर घात हो तो घातनो गुणाकार 2 × 5/2 चलो 2 2 उड़ी गया तो जवाब के 3 ની 5 घात કેટલો જવાબ આવ્યો 3 ની 5 ઘાત चलो पड़ी खबर कंप्लीट चलो नेक्स्ट बीजू एक उदाहरण लिए हजू तो चलो आटला साइड में लिए आप चलो आવું આપેલું 125 ની ઉપર 5/3 કેટલા આલે છે 125 ની ઉપર 5/3 ચલો આનો જવાબ કઈ રીતના લાવશો જવાબ આવડતો હોય કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો चलो जो हड़ो अब शू करजू चलो હવે 125 આપેલા છે કેટલા લેશે 125 તો 125 ના 5 × 5 × 5 અને ઉપર કેટલા લેશે 5/3 ચલો 5 5 25 25 પંચા 125 થઈ ગયું હવે જો 5 કેટલી વખત 3 વખત તો કેટલી ઘાત આપે 1 1 1 તો શું થશે ઘાતનો સરવાળો 5 ની 1 + 1 + 1 અને એના ઉપર કેટલી ઘાત આલી છે 5/3 ચલો ખૂબ સરસ જવાબ આવી ગયો છે આગળ કોમેન્ટ બોક્સમાં ચલો 5 ચલો ઘાતનો સરવાળો કેટલો થશે 3 અને ઉપર કેટલા લેશે 5/3 ચલો ઘાતની ઉપર ઘાત ઘાતની ઉપર ઘાત તો ઘાતનો ગુણાકાર ચલો 5 3 × 5/3 ચલો 3 3 ઉડી ગયા તો જવાબ કેટલો આવ્યો 5 ની ઉપર 5 ઘાત કેટલો જવાબ આવ્યો 5 ની ઉપર 5 ઘાત ચલો ખબર પડી કમ્પ્લીટ ओके चलो हड़ो नेक्स्ट बीजू उदाहरण लिए आप चलो हवा थोड़ी पैटर्न बदली नाखी आप चलो हवा पैटर्न बदल लिए चलो थोड़ी पैटर्न बदल लिए पैटर्न बदल लिए चलो बीजू एक उदाहरण लिए आप आવું આપેલું 2 ની 2/3 ગુણ્યા 2 ની 1/3 चलो આનો જવાબ શું આવે 2 ની 2/3 અને 1/3 ચલો આમાં કયો નિયમ લાગુ થશે આ બે શું છે અને આ બે શું છે આધાર છે શું છે આધાર શું છે આધાર અને આધાર બંનેના શું છે સરખા છે શું છે સરખા આધાર સરખા હોય તો ઘાતની ઉપરનો શું થાય સરવાળો થાય શું થાય સરવાળો ચલો તો આધાર સરખો હોય તો શું થાય ઘાતનો સરવાળો તો 2 ની 2 ઉપર થશે 2/3 વત્તા 1/3 વચ્ચે ટપકાનો મતલબ શું સમજવાનો ગુણાકાર બરાબર ચલો 2 ના 2 ઘાતનો સરવાળો ચલો 2/3 1/3 બંનેના છેદ સરખા છે તો શું થશે ડાયરેક્ટ સરવાળો 2 + 1 નીચે 3 જવાબ આવી ગયો ભાઈ કોમેન્ટ બોક્સમાં જવાબ ફટાફટ આવું ખૂબ સરસ
ચલો 2 2 વત્તા 1 કેટલા થાય 3 ભાગ્યા 3 ચલો 3 3 ઉડી ગયા તો 2 ની કેટલી ઘાત 1 ઘાત 2 ની 1 મતલબ 2 જવાબ કેટલો જવાબ આવશે 2 કોમેન્ટ બોક્સમાં ફટાફટ જવાબ આવશે ખૂબ સરસ ચલો હડો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ હજુ ચલો નેક્સ્ટ બીજું ઉદાહરણ ચલો આવું આપીશું 3 ની 3 ભાગ્યા 2 ગુણ્યા 3 ની 4 ભાગ્યા 5 ચલો થોડી અલગ વેરાયટીઝ ચલો આનો જવાબ શું આવશે ચલો ફટાફટ બંનેના આધાર સરખા છે દેખાય છે આધાર સરખા આધાર સરખા તો ઘાતનો સરવાળો ચલો ઘાતનો સરવાળો 3 ની ઉપર 3 3 ભાગ્યા 2 વત્તા 4 ભાગ્યા 5 ચલો હળો આનો સરવાળો કરો હળ ફટાફટ જવાબ આવડતો હોય કોમેન્ટ બોક્સમાં આપી શકો ચલો y આધાર કેટલો છે છેદ 2 y કેટલો છે 5 ચલો તો બંનેનો છેદ સરખો કરવો પડે y કેટલા વડે ગુણને તો છેદ સરખો થાય બંનેનો લસા લઈ લેવાનો કેટલો લેવાનો લસા 2 અને 5 નો લસા કેટલો થાય 10 તો y કેટલા વડે ગુણશું આપણે 5 વડે ઉપર કેટલા વડે ગુણવા 5 y 5 છે તો કેટલા વડે ગુણશું 2 વડે તો ઉપર કેટલા વડે ગુણશું 2 વડે ચલો 5 તરી 15 ભાગ્યા નીચે 10 વત્તા ખૂબ સરસ 23 ભાગ્યા 10 કોમેન્ટ બોક્સમાં જવાબ આવ્યો 4 દુ 8 8 ભાગ્યા 10 ચલો બંનેના છેદ સરખા થઈ ગયા ઓકે ચલો સરવાળો કરી દો 3 15 વત્તા 8 ભાગ્યા નીચે 10 ચલો 3 ના 3 ચલો 15 ના 8 કેટલા થાય 23 ભાગ્યા નીચે 10 ચલો તો આ થઈ ગયો આપણો જવાબ ખૂબ સરસ ભાઈ ખૂબ સરસ ચલો बहुत ही बढ़िया चलो नेक्स्ट बीजू उदाहरण लिए આપણે એક એક નિયમો ઘાતાંકના નિયમો યાદ રહી જશે પહેલા આપણે શું જોયું ઘાતને ઉપર ઘાત હોય તો ઘાતનો ગુણાકાર પછી આધાર સરખો હોય તો ઘાતનો સરવાળો ચલો બીજો નિયમ પૂરો થયો હવે જોઈએ આપણે ત્રીજો નિયમ ચલો આવું આપેલું છે 7 ની ઉપર -3 ગુણ્યા 9 ની ઉપર -3 ચલો આનો જવાબ શું થશે આ નિયમ બદલાઈ ગયો આપણો ચલો આનો જવાબ શું થશે ચલો જો આમાં બંનેના આધાર શું છે અલગ અલગ છે આધાર અલગ અલગ છે શું છે બંનેના આધાર અલગ અલગ દેખાય છે હોય 7 છે હોય 9 છે પણ બંનેની ઘાત શું છે ઘાત સમાન શું છે ઘાત સમાન છે શું છે બંનેની ઘાત સમાન છે હોય -3 હોય -3 દેખાય છે ચલો તો આનો જવાબ શું થશે બંનેના આધાર અલગ અલગ હોય તો આધારનું શું કરવાનો ગુણાકાર 7 ગુણ્યા 9 અને ઘાત કેટલી છે ઉપર -3 ચલો 7 9 63 કેટલા થાય 7 9 63 અને ઉપર કેટલી આવશે -3 હવે ચલો આ એક થઈ ગયો આપણો નિયમ કયો નિયમ લાગુ પડ્યો આઈડિયો યાદ હોય તો આવું આપેલું હોય a ની m ઘાત ગુણ્યા b ની m ઘાત જો ઘાત બંનેની સેમ છે પણ આધાર અલગ અલગ છે તો શું કરતા હતા a ગુણ્યા b અને ઉપર શું આવ્યો m ઘાત બસ આ જ નિયમનો ઉપયોગ કર્યો છે બરાબર ચલો હવે ઓય આવ્યો 63 ની -3 ઘાત ચલો ઓય કયો નિયમ લાગુ થશે આ ઉપર એક નિયમ લખાય તો કયો નિયમ તો a ની 1 ભાગ્યા a ની n ઘાત હોય 1 ભાગ્યા a ની n ઘાત હોય તો અંશમાં શું લખાય a ની -n લખાય શું લખાય a ની -n પણ ઊંધું કરવું હોય a ની -n આલેલી હોય તો આવું પણ લખાય 1 ભાગ્યા a ની n તો આને શું લખાશે 1 ભાગ્યા 63 ની 3 ઘાત શું લખાય 1 ભાગ્યા 63 ની 3 ઘાત ચલો પડી ખબર
ચલો કોમેન્ટ બોક્સમાં જવાબ પણ આવી ગયો છે. ખૂબ સરસ, ખૂબ સરસ. ચલો હડો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ. પડી ખબર શું હતું આમાં? આધાર અલગ અલગ હતો તો અને ઘાત શું હતી? બંનેની સમાન હતી. તો શું કરવાનો? આધારનો ગુણાકાર કરી દેવાનો. 7 ગુણ્યા 9, 7 9 63, ઉપર -3. અને ઉપર -3 હોય, છેદમાં લખવું હોય તો શું થઈ જાય? પ્લસ થઈ જાય. બસ, પડી ખબર. ચલો નેક્સ્ટ બીજું ઉદાહરણ. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ. ચલો એવું ને એવું તો સેમ ટુ સેમ. 13 ની 1/5 ગુણ્યા 17 ની 1/5. ચલો આનો જવાબ શું થશે? 13 ની 1/5 ગુણ્યા 17 ની 1/5. ચલો ફટાફટ કોમેન્ટ બોક્સમાં જવાબ આપો હડો. આમાં જુઓ બંનેના આધાર શું છે? આધાર અલગ અલગ. આધાર અલગ અલગ પણ ઘાત બંનેની જુઓ સેમ ટુ સેમ છે. 1/5 1/5. ઘાત શું છે? સમાન. ચલો તો કયો નિયમ લાગુ થશે આમાં? હાલ આપણે આગળનો જેવો દાખલો ગણ્યો ને એવું ને એવું છે, સેમ ટુ સેમ. આધાર અલગ અલગ હોય તો ઘાત સમાન હોય તો શું થાય? આધારનો ગુણાકાર. ચલો તો કયા ગુણાકાર? 13 ગુણ્યા 17 અને ઉપર કેટલા આવશે? 1/5. કેટલા આવશે? 1/5. ચલો 17 ગુણ્યા 13 કરો ફટાફટ. 17 ગુણ્યા 13. ચલો 0 7 1. ચલો 7 તળી 21. ચલો 3 એકા 3, 3 માં 2 ઉમેરો તો કેટલા થાય? 5. ચલો 1 7 9 5 12. 1 1 ને 2. કેટલો જવાબ આવ્યો ભાઈ? 221. કેટલો જવાબ આવ્યો? 221. તો એ લખો 221 અને ઉપર કેટલા આવશે? 1/5. આ થઈ ગયો આપણો જવાબ. પડી સમજણ? કમ્પ્લીટ. ઓકે ચલો હેડો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. ચલો નિયમમાં ચેન્જ કરીએ આપણે. શું કરીએ? નિયમ ચેન્જ. ચલો હવે નિયમ છે આપણો. ચલો આવો નિયમ આપેલો છે. ચલો હવે ભાગાકારનો નિયમ. 7 ની 1/5 ભાગ્યા 7 ની 1/3. ચલો આનો જવાબ શું આવશે? જો ભાગાકાર છે, બંનેના આધાર જો સેમ ટુ સેમ છે પણ ઘાત અલગ અલગ છે. તો આવો નિયમ થાય a ની m ઘાત ભાગ્યા a ની n ઘાત. આધાર સરખો હોય અને ભાગાકારમાં હોય તો ઘાતની શું થાય? બાદબાકી. તો m - n. શું થાય? m - n. બસ આમાં સેમ ટુ સેમ એવું જ કરવાનું છે. ચલો તો શું થશે? 7 ના 7. આધાર સરખો છે તો ઘાતની બાદબાકી. 1/5 - 1/3. ચલો બાદબાકી કરવી પડશે. 7 ના 7. પણ ઓય ડાયરેક્ટ બાદબાકી થશે નહીં, પણ ઓય 5 આપે છે, ઓય 3 આપે છે. બંનેના છેદ અલગ અલગ છે તો પેલા છેદ સરખા કરવા પડશે. તો લસા કેટલો થશે? 5 નો 3 નો 15 લસા થાય. ચલો 5 શું તો ઓય કેટલા વડે ગુણશું આપણે? 3 વડે. તો ઉપર કેટલા વડે ગુણશું? 3 વડે. હવે ઓય 3 છે તો કેટલા વડે ગુણવાના? 5 વડે. ઉપર કેટલા વડે ગુણવાના? 5 વડે. ચલો 3 એકા 3 નીચે 5 તળી 15 માઇનસ. ચલો 5 એકા 5. ચલો ભાગ્યા 5 તળી 15. ચલો બંનેના જો છેદ સરખા થઈ ગયા. હવે ડાયરેક્ટ બાદબાકી કરી દેવાની. ચલો તો શું થશે? 3 - 5 ભાગ્યા નીચે 15. ચલો 7 ના 7. ચલો 3 માંથી 5 જાય તો કેટલા વધુ? -2. 5 આગળ મોટી સંખ્યા આગળ માઇનસ છે એટલે માઇનસ આવશે. નીચે 15. આ થઈ ગયો આપણો જવાબ. શું થઈ ગયો? જવાબ. હવે જો માઇનસ આપેલું છે અને ઘાતને આપણે પ્લસ લખવીશું તો શું કરશું? 1 ભાગ્યા માઇનસ તો છેદમાં લખી દેવાની. 7 ની 2/5. આ રીતના પણ જવાબ આપણે લખી શકીએ. પડી સમજણ? ઓકે ચલો ખૂબ સરસ. ચલો હવે નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. ઉદાહરણ ઘણા બધા છે આપણા પાસે, બરાબર. આપણો નિયમ યાદ રહી જવા જોઈએ બધા. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. ચલો હડો આખું મિક્સિંગ વાળો દાખલો આપેલો છે. 5 ની 4/5
નીચે 25 ની 3/2. ચલો આનો જવાબ શું આવશે? ચલો આનો જવાબ કોઈ કોમેન્ટ બોક્સમાં આપી શકશે? ચલો ફટાફટ. ચલો હવે જો શું કરવાનું છે આમાં? પેલા હોય 25 હોય 5, તો પેલા બંનેના આધાર સરખા કરી નાખીએ આપણે. 5 ની 4/5 હોય 25 એટલે શું લખાય? 5 ગુણ્યા 5 અને ઉપર કેટલા આલ્યા છે? 3/2. બરાબર. ચલો 1 મિનિટ, અક્ષર થોડા સરખા બને. 5 ની 4/5. બરાબર. ચલો 5 ની 1 ઘાત, 5 ની 1 ઘાત. આધાર સરખો છે તો ઘાતનો સરવાળો. તો 1 વત્તા 1 કેટલા થાય? 2 અને ઉપર કેટલા છે? 3/2. ચલો ઉપરવાળા જોઈને એમ જ રાખો 4/5. હવે જુઓ ઘાતની ઉપર ઘાત હોય તો ઘાતનું શું થાય? ગુણાકાર. તો 2 ગુણ્યા 3/2. બરાબર. ચલો 2 2 ઉડી ગયા તો શું વધ્યું? 5. 4/5 ભાગ્યા 5 ની ઉપર કેટલા આવશે? 3 ઘાત. આ 2 2 ઉડી ગયા. બરાબર. તો કેટલા વધે? ખાલી 3. ચલો હવે જો આધાર સરખો છે દેખાય છે. 5 ઉપર 5 તો શું થશે? ઘાતનો બાદબાકી. ચલો 5 ના 5 તો 4/5 -3. ચલો શું થશે આનો જવાબ? 5 ના 5. ચલો હવે છેદમાં કશું ના એટલે 1. 5 અને 1 નો લસા કેટલો થાય? 5. તો એ કેટલા વડે ગુણશું આપણે? 5 વડે. ઉપર કેટલા વડે ગુણશું? 5 વડે. ચલો 4 5 તરી 15. નીચે કેટલા આવશે? 5. તો 5 ની ચલો 15 માંથી 4 જાય તો કેટલા વધે? 11. પણ શું આવશે? માઇનસ ભાગ્યા 5. તો આ થઈ ગયો આપણો જવાબ. આ થઈ ગયો આપણો જવાબ. પડી ખબર? ઓકે, કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ બીજું ઉદાહરણ લઈએ આપણો. ચલો નેક્સ્ટ બીજું ઉદાહરણ. ચલો આવું આપીશું. 3 ની ઉપર 1/2 ગુણ્યા 12 ની ઉપર 1/3. ચલો આનો જવાબ શું આવશે? ફટાફટ આનો જવાબ શું આવશે? કોમેન્ટ બોક્સમાં જણાવો ફટાફટ. ચલો જુઓ તો ગુણાકાર કરીએ. 3 ની ઉપર 1/2 ગુણ્યા 12 છે એટલે કેટલા થશે? 3 ગુણ્યા 4 આની ઉપર કેટલા હશે? 1/3. બરાબર. 3 ની 1/2 ગુણ્યા ઘાત. હવે જો હોય શું થશે? 3 ગુણ્યા 4 ની ઉપર 1/3. બંનેની અલગ અલગ ઘાત આપી દો તો 3 ની ઉપર 1/3 થાય ગુણ્યા 4 ની એક શું થાય? 1/3. 3 ની ઉપર શું થાય? 1/3 ગુણ્યા 4 ની ઉપર કેટલા થાય? 1/3. જો ઓનો આધાર બંનેના આધાર સરખા છે તો ઘાતનો શું થશે? સરવાળો. તો 3 ની ઉપર 1/2 વત્તા 1/3 ગુણ્યા 4 ની ઉપર કેટલા છે? 1/3. થઈ ગયું. ચલો હવે જો 3 ના 3. હવે ઘાતનો સરવાળો હોય 2 છે ને હોય 3 છે તો છેદ સરખો કરવો પડે. લસા કેટલો થશે? 6. એના કરતા ચોકડી ગુણાકાર કરી દે. 3 + 2 ભાગ્યા 3 × 2 = 6.
ગુણ્યા 4ની ઉપર કેટલા છે 1/3 3 ના 3 ચલો 3 + 2 કેટલા થાય 5/6 ગુણ્યા 4ની ઉપર કેટલા છે 1/3 તો આ થઈ ગયો આપણો જવાબ પડી ખબર કમ્પ્લીટ ચલો નેક્સ્ટ બીજો એક દાખલો જોઈએ ચલો નેક્સ્ટ બીજો એક દાખલો જોઈએ આપણો આવું આપેલું છે 243 ની ઉપર આપે છે -3/5 ચલો આનો જવાબ શું થશે ચલો જો 243 ક્યારે થાય તો 9 × 81 81 નવ્વો કેટલા થાય 81 નવ્વો એ તો 729 ચલો 3 વડે ગુણ્યા 3 48 ચલો તો મતલબ શું થાય 3 × 3 ગુણ્યા 3 3 9 9 તરી 27 27 તરી 81 81 તરી 243 અને ઉપર કેટલા આલે છે -3/5 ચલો તો 3 કેટલી વખત છે 3 ની એકા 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 આ ધાર સરખો છે ઘાતનો સરવાળો 3 તો કેટલા છે 1 2 3 4 અને 5 તો ઉપર સરવાળો કેટલો થયો 5 અને ઉપર કેટલા લેશે 3 ની 5 ચલો ઘાતની ઉપર ઘાત હોય તો ઘાતનો ગુણાકાર ચલો 5 ગુણ્યા -3/5 ચલો 5 5 ઉડી ગયા તો કેટલો જવાબ આવ્યો 3 ની ઉપર -3 ઘાત ચલો -3 છે તો છેદમાં જશે તો શું થઈ જશે પ્લસ થઈ જશે તો 3 ની ઉપર કેટલી થઈ જશે 3 ઘાત ચલો 1/3 ની ઉપર 3 ઘાત હોય તો કેટલા થાય 27 કેટલો થાય 27 1/27 પડી ખબર कंप्लीट ओके चलो बहुत बढ़िया चलो नेक्स्ट हजू एक उदाहरण लिए आप चलो आવું આપેલું છે 17 ની ઉપર 2 ઘાત ગુણ્યા 17 ની -5 ઘાત ચલો આનો જવાબ શું થશે આ ધાર બંનેના શું છે સમાન છે ચલો આનો જવાબ કોમેન્ટ બોક્સમાં આપો આ ધાર શું છે સમાન આ ધાર સમાન હોય તો ઘાતનો શું થાય સરવાળો થાય શું થાય સરવાળો ચલો તો સરવાળો કરીએ આપણે 17 તો 2 વત્તા -5 ચલો 17 ના 17 આ ધાર સરખો હોય તો ઘાતનો સરવાળો ચલો 2 પ્લસ માઇનસ માઇનસ અને 5 ચલો 17 5 માંથી 2 જોઈએ તો કેટલા વધે 3 અને 5 આગળ મોટી સંખ્યા છે એના આગળ માઇનસ તો જવાબ શું આવે માઇનસ થાય ચલો ઉપર માઇનસ છે છેદમાં જશે તો શું થઈ જશે પ્લસ તો 17 ની કેટલી થશે +3 ઘાત કેટલી થશે +3 ઘાત ચલો પડી સમજણ કમ્પ્લીટ ચલો નેક્સ્ટ બીજો એક ઉદાહરણ ચલો હવે બે દાખલા તમને હોમવર્કમાં આપી દઉં શું આપું હોમવર્કમાં ચલો હોમવર્કમાં બે દાખલા છે 5 ની ઉપર 2 ઘાત અને એની ઉપર છે -3 ઘાત બરાબર ચલો આનો જવાબ તો આ કોમેન્ટ બોક્સમાં આપો ચલો પછી બીજો દાખલો છે 23 ની -10 ઘાત ભાગ્યા 23 ની 7 ઘાત ચલો આ બંને જવાબ તમારા કોમેન્ટ બોક્સમાં આપવાના છે શેમાં આપવાના છે કોમેન્ટ બોક્સમાં બંનેના જવાબ શેમાં આપવાના છે કોમેન્ટ બોક્સમાં નીચે હાય સર બોલો ભાઈ હાય સર વિથિન હાય સર
ચલો આ બંનેના જવાબ તમારું કોમેન્ટ બોક્સમાં આપવાના છે. એકદમ ઇઝી છે. આપણો જે નિયમો ચલાય એ નિયમોના આધારે આ દાખલા જવાબ આપવાના છે. 6 નિયમો યાદ રાખવાના છે ખાલી ઘાતાંકના. કેટલા? 6 નિયમો. બરાબર. એના આધારે આપણે દરેક ઘાતાંકના નિયમો દાખલા ગણી શકીએ. અને હા, જેના આગળનું લેક્ચર જોવાના બાકી હોય, બરાબર, નિયમો સમજવાના બાકી હોય તો આઈ બટન પર અથવા તો પ્લે લિસ્ટમાંથી જોઈ શકો છો. બરાબર. ચલો બીજો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો. જે પણ નવા જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. ઓકે, વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરજો અને બીજા વિદ્યાર્થીઓ મિત્રો જોડે શેર પણ કરી દેજો વિડીયોને. હો, આજે વિદ્યાર્થીઓએ ખૂબ સારા કોમેન્ટમાં જવાબ પણ સારા આપ્યા છે. બરાબર. ચલો હળો, થેન્ક યુ, આભાર, થેન્ક યુ, થેન્ક યુ. ચલો આ બંનેના જવાબ ફરજિયાત કોમેન્ટ બોક્સમાં આપજો ઓફલાઈન. ચલો ઓકે, ચલો થેન્ક યુ.